નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 26મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। સૌથી પહેલા તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની ઈ બુક, પીડીએફ, વર્તમાન પત્રિકાઓ તેમજ ટેસ્ટ સિરીઝ છે આ બધું મેળવી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અથવા પ્લે સ્ટોરમાં ડાયરેક્ટ સર્ચ કરવાથી પણ મળી જશે। શરૂ કરીએ આજના 26મી ઓક્ટોબરના કરંટ અફેર। સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ગાઝા સંઘર્ષ એના ઉપર શાંતિ શિખર સંમેલન એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? આપણને બધાને અત્યારે ખબર છે કે ઇઝરાયલ અને પેલેસ્તીન વચ્ચે અત્યારે જે યુદ્ધ થઈ રહ્યું છે, તો આ યુદ્ધને શાંત કરવા માટે ગાઝા સંઘર્ષ ઉપર છે શાંતિ શિખર સંમેલન છે એનું આયોજન કરવામાં આવ્યું। એકચ્યુઅલમાં ગાઝા સંઘર્ષ આને નામ એટલા માટે આપ્યું છે કે જે વિસ્તાર છે બરાબર, એનું નામ છે ગાઝા પટ્ટી। તો આ ગાઝા પટ્ટી ઉપર અત્યારે જે યુદ્ધ છે એ અત્યારે ચાલી રહ્યું છે બરાબર, ઇઝરાયલ પેલેસ્તીન વચ્ચે। જે પેલેસ્તીન છે ત્યાંનું હમાસ નામનું એક આતંકી ગ્રુપ છે, એણે ઇઝરાયલ ઉપર 5000 મિસાઇલથી એટેક કર્યો। ઓકે, અને જેના સંઘર્ષમાં અત્યારે એના વળતા જવાબમાં ઇઝરાયલ છે અત્યારે ગાઝા પટ્ટી ઉપર આક્રમણ કરી રહ્યું છે। તો આ આખો ટોપિક છે, એના ઉપર એક શાંતિ શિખર સંમેલન ઇજિપ્તમાં થયું છે। ઓપ્શન સી આપણો આન્સર થશે। તો હાલમાં જ છે ગાઝા સંઘર્ષ ઉપર શાંતિ શિખર સંમેલનનું આયોજન છે ઇજિપ્તમાં થયું છે। ઇજિપ્તમાં કઈ જગ્યાએ? તો કે કાયરો ખાતે। તો ત્યાંની નવી એડમિનિસ્ટ્રેટિવ કેપિટલ છે ઇજિપ્તની, ત્યાં આનું આયોજન 21 ઓક્ટોબરે થયેલું હતું બરાબર। બાકી પેલેસ્તીનનું આતંકી સમૂહ છે અથવા તો આતંકી ગ્રુપ છે જેનું નામ છે હમાસ, એને 7 ઓક્ટોબરે આ ઇઝરાયલ ઉપર જે 5000 મિસાઇલ છોડી છે બરાબર, તો એ કયા ઓપરેશન હેઠળ છોડી? તો કે ઓપરેશન અલ અક્સા ફ્લડ। આ હમાસ દ્વારા ઓપરેશન અલ અક્સા ફ્લડ કરવામાં આવ્યું હતું, જેના રિસ્પોન્સમાં ઇઝરાયલે કયું ઓપરેશન કર્યું હતું કે ઓપરેશન આયર્ન સ્વોર્ડ। આ ઇઝરાયલે ઓપરેશન કર્યું, જવાબ આપ્યો બરાબર, અને અત્યારે બંને દેશો વચ્ચે, બંને દેશો તો ન કહેવાય બરાબર, બંને ગ્રુપ વચ્ચે, ઓકે, ઇઝરાયલ તો દેશ છે પણ પેલેસ્તીનને કોઈ દેશ તરીકે અત્યારે સ્વીકારતું નથી બરાબર। તો બસ એ વસ્તુ છે। બાકી ઇઝરાયલ દ્વારા આયરન બીમ મિસાઇલ છે એનું અત્યારે આયરન બીમ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે એનું ઇઝરાયલ હાલમાં જ પરીક્ષણ કર્યું હતું। આ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે એનું નિર્માણ કોણે કર્યું હતું? તો કે રાફેલ એડવાન્સ સિસ્ટમે। રાફેલ છે એ ફ્રાન્સ દ્વારા બનાવવામાં આવતું એક ફાઇટર જેટ પણ છે, પણ અહીંયા જે રાફેલની વાત કરીએ છીએ એ રાફેલ કંપનીની વાત કરીએ છીએ। તો રાફેલ એડવાન્સ ડિફેન્સ સિસ્ટમ આ ઇઝરાયલની કંપની છે। બાકી રાફેલ વિમાન કોણ બનાવે છે? રાફેલ વિમાન ફ્રાન્સની ડસોલ્ટ નામની કંપની બનાવે છે બરાબર, તે પણ આપણે યાદ રાખીશું। હાલમાં જ ગૃહમંત્રી અમિત શાહ દ્વારા નેનો લિક્વિડ ડીએપી નું ઉદઘાટન કયા સ્થળે કરવામાં આવ્યું? નેનો લિક્વિડ ડીએપી બરાબર, એનું ઉદઘાટન ગુજરાતના કલ્લોલ ખાતેથી કર્યું છે। નેનો યુરિયા ખાતર છે, લિક્વિડ નેનો યુરિયા બરાબર, એ પણ ગુજરાતના કલોલ ખાતેથી કર્યું હતું, અને આનું પણ ઉદઘાટન છે નેનો લિક્વિડ ડીએપી। ડીએપી નું પૂરું નામ થાય ડાય એમોનિયમ ફોસ્ફેટ બરાબર, તે પણ ગુજરાતના કલોલ ખાતેથી કર્યું છે। ઓપ્શન સી આપણો આન્સર થશે। તો આ નેનો લિક્વિડ નેનો ડીએપી છે, આની પ્લાન્ટની સ્થાપના કોના દ્વારા કરવામાં આવેલી છે? તો કે ઇફકો દ્વારા। ગુજરાતના ગાંધીનગરના કલોલ ખાતે આ પ્લાન્ટ સ્થપાયો છે। આ ટાઈપનું એક ફર્ટિલાઇઝર છે। આનાથી આપણે જે ડીએપી બહારથી આયાત કરીએ છીએ બરાબર, એમાં ઘટાડો કરી શકાશે બરાબર, અને આ નોર્મલી જે આપણે ડીએપી ખાતર યુઝ કરીએ છીએ એના કરતા ઘણું સક્ષમ છે બરાબર। પાકની ફળદ્રુપતા વધારવા માટે નોર્મલી આપણે જે વાપરીએ છીએ એના કરતા લિક્વિડ નેનો ડીએપી ખાતર છે, લિક્વિડ યુરિયા છે, આ બધા વધારે કેપેબલ છે ફળદ્રુપતા આપવા માટે બરાબર। બાકી આમાં મનસુખભાઈ માંડવિયા પણ ઉપસ્થિત હતા લોન્ચિંગ સમારોહમાં। ડીએપી નું પૂરું નામ ડાય એમોનિયમ ફોસ્ફેટ, ઓકે। બાકી જે હમણાં વાત કરી નેનો યુરિયા લિક્વિડની, એ જૂન 2022માં પ્રધાનમંત્રી મોદીએ ગાંધીનગરના કલોલ ખાતેથી લોન્ચ કર્યો હતો, અને અમિત શાહે લોન્ચ કર્યો છે। આ પ્લાન્ટ પણ છે કોણે બનાવ્યો હતો? ઇફકોએ। યુરિયા પ્લાન્ટ છે એ પણ ઇફકોએ બનાવેલો હતો। ઇફકો વિશે એટલી બધી વાત આવી છે તો થોડુંક યાદ રાખી લે। ઇન્ડિયન ફાર્મર ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઇફકોનું પૂરું નામ છે। 1967માં સ્થાપના, મુખ્ય મથક નવી દિલ્હીમાં। વન ડે ક્રિકેટમાં સૌથી ઝડપી 2000 રન બનાવનાર ક્રિકેટર કોણ બન્યું? વૈશ્વિક લેવલે છે બરાબર,
કુલદીપ જાદવ છે એ 150 વિકેટ લેનાર સૌથી પહેલા ભારતીય સૌથી ઝડપી ભારતીય ખેલાડી બન્યા હતા, પણ એ ભારતીય ખેલાડીની વાત હતી. વિશ્વમાં વાત કરીએ તો મોહમ્મદ શમી હતા, મેં તમને કીધું હતું એ વખતે પણ. બરાબર. હવે અહીંયા વાત કરીએ છીએ સૌથી ઝડપી 2000 રનની. બરાબર, તો એ શુભમન ગિલ છે. બરાબર, એમણે બનાવ્યા છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો અહીંયા શુભમન ગિલ છે, બરાબર, એ 2000 રન સૌથી ઝડપી બનાવનાર ખેલાડી બન્યા છે. એમણે 38 મેચમાં 2000 રન બનાવી આ રેકોર્ડ બનાવ્યો. કયા દેશ વિરુદ્ધની મેચમાં એમણે આ સિદ્ધિ હાંસલ કરી? તો કે છેલ્લી મેચ એમણે રમી હતી 38મી, એ ન્યુઝીલેન્ડ વિરુદ્ધ રમી હતી. એ મેચમાં એમણે આ સિદ્ધિ હાંસલ કરી. ક્યાં રમી હતી આ મેચ? તો કે હિમાચલ પ્રદેશની અંદર એક સ્ટેડિયમમાં, ધર્મશાળાની અંદર એક સ્ટેડિયમ આવેલું છે, ત્યાં એમણે આ સિદ્ધિ બનાવી. બાકી એમણે કોનો રેકોર્ડ તોડ્યો? તો કે હસીમ આમલા છે, એમનો રેકોર્ડ એમણે તોડ્યો. એમણે 40 મેચમાં 2000 બનાવ્યા, આમણે 38 મેચમાં બનાવી લીધા. તો સૌથી ઝડપી 2000 રન બનાવી દીધા. બાકી સૌથી ઝડપી 150 વિકેટમાં કુલદીપ યાદવને યાદ રાખીશું. હાલમાં જ એશિયન પેરા એથ્લેટિક ગેમ્સ એમાં ઘોડી સવારીમાં ગોલ્ડ મેળવનાર સૌથી પહેલા ભારતીય ખેલાડીનું નામ જણાવો. ઘોડી સવારીમાં ભારતને સૌથી પહેલી વખત ગોલ્ડ મેડલ મળ્યો છે અત્યાર સુધીમાં, અને એ પણ પેરા એથ્લેટિક ગેમ્સની અંદર. તો આમ ગોલ્ડ મેડલ મેળવનાર ખેલાડીનું નામ છે પ્રાંતિ યાદવ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. પ્રાંતિ યાદવ છે, એમણે એશિયન પેરા ગેમ્સની અંદર છે, બરાબર, ભારતને ગોલ્ડ મેડલ અપાવેલો છે. આવું કરનાર તે સૌથી પહેલા ભારતીય ખેલાડી બની ગયા છે. બાકી ઘોડી સવારીમાં એમણે મહિલા VL2 ની કેટેગરીમાં પણ સિલ્વર મેડલ મેળવેલો છે. તો ગોલ્ડ પણ આપ્યો છે ઘોડી સવારીમાં, અને સિલ્વર પણ આપણને આપ્યો છે. બાકી આ એશિયન પેરા ગેમ્સ નું આયોજન ક્યાં થયું? તો કે ચીનના હાંગઝાઉ શહેરમાં એશિયન ગેમ્સ છે એ પૂરા થઈ જાય પછી પેરા ગેમ્સ થાય. જેમ સમર ઓલિમ્પિક પૂરા થાય પછી સમર પહેલા ઓલિમ્પિક નું આયોજન થાય, તો એવી જ રીતે અહીંયા છે. બરાબર. ચાલો ત્યારથી આગળ જઈએ તો ભારતે અત્યાર સુધીમાં 15 ગોલ્ડ, 20 સિલ્વર અને 29 બ્રોન્ઝ સાથે કુલ 64 મેડલ મેળવેલા છે. મેડલ ટેબલમાં ભારત અત્યારે છઠ્ઠા ક્રમે છે. પણ હું તમને અત્યારે આ યાદ રાખવાનું સજેશન નથી કરતો. શું કામ? કેમ કે હજી આ રનિંગ છે. અત્યાર સુધીના આંકડા છે. 28મી ઓક્ટોબરે સમાપ્ત થશે, આજથી 2 દિવસ પછી. તો 2 દિવસ પછીના જે આંકડા આવે ફાઇનલ, એ તમારે યાદ રાખવાનું છે પેરા એથ્લેટિક ગેમ્સની અંદર. બરાબર, સોરી, પેરા એશિયન ગેમ્સમાં. ઓકે. બાકી 28 ઓક્ટોબરે આનું સમાપન થવાનું છે. તો થોડુંક એશિયન પેરા ગેમ્સની જનરલ વાત કરી લે. આયોજન ચીનના હાંગઝાઉ શહેરમાં થયું છે. આનું એમ્બ્લમ એવર ફોરવર્ડ છે. આનો મેસ્કોટ ફેઈ ફેઈ છે. પહેલાનો શું હતો? મેમરીઝ ઓફ જિયાંગનાન. બરાબર, પહેલા સ્માર્ટ સિટી કહેતા હતા, પછી પાછળથી એનું નામ ચેન્જ કરી લીધું, મેમરીઝ ઓફ જિયાંગનાન કરી નાખ્યું. બરાબર. નોર્મલ ગેમ્સની વાત કરું છું, એશિયન ગેમ્સની. બરાબર, પેરા ગેમ્સમાં ફેઈ ફેઈ છે, પહેલામાં જિયાંગનાન છે, મેમરીઝ ઓફ જિયાંગ. આનો મોટો શું છે? હાર્ટ મીટ ડ્રીમ સાઇન. હાર્ટ મીટ ડ્રીમ સાઇન, આ એનો મોટો છે. આનું મેડલનું નામ છે ઓસ્મન્સ ગ્રેસ, અને આની ચોથી આવૃત્તિ છે અત્યાર સુધીમાં. બરાબર, કેટલામી આવૃત્તિ છે? 4th એડિશન. એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે હરીમો શક્તિ નામની એક્સરસાઇઝ થઈ છે? ભારત અને મલેશિયા વચ્ચે હરીમો શક્તિ એક્સરસાઇઝ થાય છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ભારત મલેશિયા વચ્ચે હરીમો શક્તિ એક્સરસાઇઝ થઈ છે. ઉમરોઈ મિલિટરી સ્ટેશન ખાતે થઈ હતી, અને આમાં ભારતની રાજપૂત રેજિમેન્ટ છે એણે ભાગ લીધો હતો. બાકી લાસ્ટ ટાઈમ છે 2022માં આ એક્સરસાઇઝ છે એ મલેશિયા ખાતે થઈ હતી, હરીમો શક્તિ exercise. નાડા હબ્બા નામનો 10 દિવસનો દશેરા મહોત્સવ છે, કયા રાજ્યમાં ઉજવાયેલો? તો નાડા હબ્બા નામનો જે 10 દિવસનો દશેરા મહોત્સવ છે તે કર્ણાટકમાં ઉજવાયેલો. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો 10 દિવસનો દશેરા મહોત્સવ છે, નાડા હબ્બા નામ છે, કર્ણાટકના મૈસૂરમાં ઉજવાયેલો. એ તમે જોવો છો એના પિક્ચર છે. બાકી દશેરાના અવસર પર કોટા દશેરા મેળો રાજસ્થાનમાં થાય છે. બસ્તર દશેરા છે એ છત્તીસગઢમાં થાય છે. કુલ્લુ દશેરા છે હિમાચલમાં થાય છે, અને વિદ્યારંભ પર્વ છે એ દશેરાના અવસર ઉપર કેરળમાં ઉજવાય છે. તો દશેરાના અવસર ઉપર વિવિધ રાજ્યોની અંદર જે ખાસ ફેસ્ટિવલ ઉજવાય છે, બરાબર, એ તમે અહીંયા યાદ રાખી શકો છો. બરાબર. બાકી મેં એક વિડીયોની અંદર છે બધા ફેસ્ટિવલ કરાવ્યા હતા, લગભગ 2-3 દિવસ પહેલાના વિડીયોમાં છે, તો એ તમે જોઈ શકો છો. રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ અત્યારે 8મો ઉજવી રહ્યા છીએ આપણે, અને કઈ તારીખે ઉજવવા અંગે જાહેરાત કરવામાં આવી છે. તો આયુર્વેદ દિવસ ક્યારે ઉજવાય? જ્યારે ભગવાન ધન્વંતરી છે એમની જન્મ જયંતિ હોય. ક્યારે હોય? તો કે ધનતેરસના દિવસ ઉપર. તો આ વખતે ધનતેરસ આવશે 10 નવેમ્બરે, તો આન્સર આવશે 10 નવેમ્બર. હાલમાં જ રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી 10 નવેમ્બર 2023ના રોજ કરવામાં આવેલી. અત્યારે 8મો રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ છે.
ભગવાન ધન્વંતરીના જન્મદિવસને આપણે રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ તરીકે ઉજવીએ છીએ. તમે જોશો 30 ડે કાઉન્ટડાઉન બરાબર એ શરૂ થઈ ગયું છે અને અત્યારે 8મા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવશે 2023માં. હર દિન सबके लिए आयुर्वेद आ आयुर्वेद दिवस ની થીમ છે અને આ થીમ લોન્ચ કરનાર કોણ છે તો કે સર્વાનંદ સોનોવાલ આપણા આયુષ મંત્રી. બરાબર, તો આટલી વસ્તુ આપણે યાદ રાખીશું આમાંથી. જ્યુરિચ ડાયમંડ લીગ એમાં ભારતના નીરજ ચોપડા એમણે કયો મેડલ મેળવેલો? જ્યુરિચ ડાયમંડ લીગમાં ભારતના નીરજ ચોપડા છે એમણે સિલ્વર મેડલ મેળવેલો છે. ગોલ્ડ કોણે મેળવ્યો એવો પણ પ્રશ્ન થાય તો જેકોબ વાડલેજ છે જે ચેક ગણરાજ્યના છે એમણે આમાં ગોલ્ડ મેડલ મેળવેલો. નીરજ ચોપડા છે એમણે સિલ્વર થી સંતોષ મેળવેલો જ્યુરિચ ડાયમંડ લીગ. બરાબર, બાકી લોજેન ડાયમંડ લીગમાં નીરજ ચોપડાએ ગોલ્ડ જીત્યો હતો. એશિયન ગેમ્સમાં પણ નીરજ ચોપડાએ ગોલ્ડ જીત્યો હતો. વર્લ્ડ એથ્લેટિક જે હંગરીમાં થઈ હતી એમાં પણ નીરજ ચોપડાએ ગોલ્ડ જીતેલો છે. બરાબર, એશિયન ગેમ્સ તો હમણાં જ આપણને ખબર છે બરાબર ક્યાં થઈ રહ્યા છે તો કે આ અત્યારે ચીનના હંગઝામાં થાય છે. એશિયન ગેમ્સની અંદર છે કિશોર જેનાએ પણ મેડલ મેળવેલો છે. જેવલિન થ્રોમાં એમણે સિલ્વર મેડલ મેળવેલો છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા હોટલ, રેસ્ટોરન્ટ અને બાર હુક્કા પર પ્રતિબંધ લગાવેલો છે? તો આ હરિયાણાની સરકારે કરેલું છે. હોટલ, રેસ્ટોરન્ટ અને હુક્કા બાર ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. બરાબર, હરિયાણાની સરકારે આ કરેલું છે. નશા મુક્તિ માટે લોકોને જાગૃત કરવા માટે સાયક્લોથોન રેલીનું પણ એમણે આયોજન કર્યું હતું. ઈ ભૂમિ પોર્ટલ પણ હરિયાણા રાજ્યની સરકારે શરૂ કર્યું છે અને ઓર્બિટલ રેલ કોરિડોર પ્રોજેક્ટની શરૂઆત પણ હરિયાણાએ કરેલી છે. આ બધા હરિયાણા વિશે અગત્યના મુદ્દા છે, આ તમે યાદ રાખી શકો છો. ચર્ચામાં રહેલ સ્ટેચ્યુ ઓફ વનનેસ કયા રાજ્યની અંદર આવેલું છે? સ્ટેચ્યુ ઓફ વનનેસ છે આ મધ્યપ્રદેશની અંદર આવેલું છે, તો આપણે યાદ રાખશું. સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી છે બરાબર એ બે કારણોથી ચર્ચામાં હતું. સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી છે બરાબર એક સંત રામાનુજાચાર્યની પણ પ્રતિમા છે બરાબર. એ ક્યાં આવી છે? એ તેલંગાણાના હૈદરાબાદમાં આવેલી છે. સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી. સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી નામની એક પ્રતિમા છે એ આંબેડકરની સૌથી ઊંચી પ્રતિમા જે ભારતની બહાર છે એ સ્થાપવામાં આવી છે. ક્યાં સ્થાપી છે? અમેરિકાના મેરીલેન્ડ દ્વીપમાં. બરાબર, તો એને પણ યાદ રાખશું. સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી આંબેડકરની પ્રતિમા પણ છે અને સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી ભારતમાં પણ છે બરાબર. એનું સંત રામાનુજાચાર્ય પ્રતિમા છે તેલંગાણાના હૈદરાબાદમાં છે બરાબર. અને આંબેડકર વાળી પ્રતિમા છે એ અમેરિકાના મેરીલેન્ડ દ્વીપમાં સ્થાપી છે. વનનેસની વાત કરી લઈએ. ઓમકારેશ્વર ખાતે આવેલી છે મધ્યપ્રદેશમાં. 108 ફૂટ ઊંચી પ્રતિમા છે. 12 વર્ષના આદિ શંકરાચાર્યને રજૂ કરે છે. બાલ્ય અવસ્થાને રજૂ કરે છે. આદિ શંકરાચાર્યની 108 ફૂટ ઊંચાઈ છે બરાબર. નર્મદા નદીના કિનારે ઓમકારેશ્વર પાસે આવેલી છે. કુલ 2200 કરોડ રૂપિયામાં ખર્ચ્યા છે. અને ગુરુ કોણ હતા? ગોવિંદ ભાગવત આના ગુરુ હતા. ઓમકારેશ્વર અને મહાકાલેશ્વર છે બરાબર. આ બે જ્યોતિર્લિંગ છે એ પણ મધ્યપ્રદેશમાં આવેલા છે. હાલમાં જ થોડાક વધારે ક્વેશ્ચન જોઈ લઈએ. તો હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સપનો કા સંચય ડિપોઝિટ લિંક લોન સ્કીમ ઓફ અ કોઓપરેટિવ બેંક યોજના શરૂ કરવામાં આવી છે? તો હિમાચલ પ્રદેશ સરકારે આ યોજના શરૂ કરી છે સપનો કા સંચય નામ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા એઆઈ પાવર એપ ડાઉટ ક્લિયરન્સ બોટ છે આ વિદ્યાર્થીઓની મદદ માટે લોન્ચ કર્યો છે? તો એક ચેટબોટ લોન્ચ કરવામાં આવ્યું છે જે વિદ્યાર્થીઓના ડાઉટ સોલ્વ કરશે અને એઆઈ પાવર પર કામ કરશે. તો આ એક એપ્લિકેશન છે અને આ આંધ્રપ્રદેશ સરકારે લોન્ચ કરી છે. ઇન્ટરનેશનલ ડે ઓફ ડિપ્લોમેટ આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો 24 ઓક્ટોબર ઇન્ટરનેશનલ ડે ઓફ ડિપ્લોમેટ ઉજવાય છે. સૌથી પહેલી વખત અંદાજે 2008માં ઉજવાયેલો છે. ઇન્ડિયા એનર્જી સમિટનું આયોજન ક્યાં સ્થળે થયું છે? તો ઇન્ડિયા એનર્જી સમિટ છે આ દિલ્હીમાં આનું આયોજન કરવામાં આવેલું છે. આ સાથે સમાપ્ત કરીએ 26મી ઓક્ટોબરના કરંટ અફેર. મળીએ 27મી ઓક્ટોબરના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી.